હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં થશો તો સ્વાગત છે મારા વ્લોગમાં. અને હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હું નાહી નાખું, નાહીને રેડી થઈને પછી મળું. હેલો ફેમિલી, હું નાહીને રેડી થઈ ગઈ છું ને આજે બન્યા રહેજો મારા વ્લોગમાં. આજે હું શું કરવાની છું ને એ તમને બતાવીશ. હેલો ફેમિલી, હું રેડી થઈ ગઈ ને હવે મને ભૂખ લાગી ગઈ છે તો હું બેસી ગઈ છું જમવા. આવી જાઓ બધા જમવા. મેં જમી લીધું છે અને બહુ જ ઠંડી લાગે છે એટલે સ્વેટર પહેરી લીધું છે. ફેમિલી, હું રોટલી કરું છું ને હજી તો લોટ બાંધું છું અને બન્યા રહેજો મારી સાથે. હું બનાવું છું હવે રોટલી. તમારે જો મારા હાથની રોટલી ખાવી હોય તો મારા ઘરે આવી જજો. રોટલી કરી નાખી છે, હું ફ્રી થઈ ગઈ છું. મારા સસરા ગયા છે બહાર અને મારી સાસુને આજે તબિયત નથી સારી, સૂતા છે. હવે મારા સસરા આવે પછી આપણે જમી લઈએ ને જમીને પછી મળું. તો ફેમિલી, બપોરે 1 વાગી ગયો છે ને મેં જમી લીધું છે ને હવે આપણે, તમને ખબર તો છે મારે કંઈ કામ ધંધો તો છે નહીં, તો હવે સૂઈ જઈએ. ચા વિના મને ચેન પડે નહીં જી, ચા વિના મને ચેન પડે નહીં જી. આપણે કપડાં વાળી નાખ્યા છે ને હવે મનીષનો ફોન આવ્યો હતો. મનીષ આવે છે ઘરે તો હવે આપણે એની માટે પાણી ગરમ મૂકી દીધું છે. હેલો ફેમિલી, સાંજ પડી ગઈ છે ને આપણે આજે બનાવવાના છે પકોડા, બ્રેડ પકોડા. તો આપણે તૈયારી બધી ચાલુ કરી દીધી છે. બ્રેડ આવી ગયું છે અને હવે આપણે બ્રેડ પકોડા બનાવવાના છે. બટેટા બાફવા મૂકી દીધા છે ને હમણાં બનાવું પછી તમને મળું. અમે બ્રેડ પકોડાનું કામ ચાલુ કરી દીધું છે. મારી સાસુ બટેટા ફોલે છે. હવે બ્રેડ પકોડાનું કામ ચાલુ કરી દઈએ પછી આપણે હવે હું પકોડાની તૈયારી કરું છું ને આપણે બનાવવાના છે પકોડા. તો બને રહેજો મારા વ્લોગમાં. દેખાવ છું આ બતાવો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે બ્રેડ પકોડા પકોડા બનાવે છે. આટલા નહીં થઈ રહી, 4 જણા થઈ ગયા આપણે. હા થઈ જ રે ને. ચટણી ક્યાં છે? અને હજી ગોટા બનાવવાના બાકી છે. ભૂકા કાઢવાના છે આજ ખાવાના.
અમારે બધાને ખાવા હોય તો વહી આવજો. હા હા જેને ખાવા હોય એ આવતા રહીજો. ખાવાનું છે આપણે ગળી તો હતી હે તોળિયા હજી ખાટી શું ખાવાનું છે એને શું કહેવાય પકોડા પકોડા ખાવાના છે ગોટા ગોટા બોલજો મોટા. મેં જમી લીધું છે. જમીને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને હવે હું થોડીક વાર ફોન જોઈ લઉં. ફોનમાં બેટરી પણ લો છે. મનીષા આવે પછી મળો. આપણે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરવાનો છે. કાલે મળીએ કોઈ નવા બ્લોગ સાથે.